જય શ્રી કૃષ્ણ। આજે આપણે બનાવીશું ઉપમા અને તે પણ એકદમ ટેસ્ટી અને ખૂબ જ ચટપટ બની જાય છે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। તેના માટે ગેસ ચાલુ કરી ગેસ પર કઢાઈ રાખીશું અને કઢાઈમાં 3 ચમચી જેટલું તેલ લેવાનું છે। તેલ ગરમ થાય ત્યાં સુધી હું તમને જરૂરી સામગ્રી મેં તૈયાર કરી રાખેલી છે તે બતાવી દઉં। અને બાજુના ગેસ પર પાણી ગરમ કરવા મૂકેલું છે 3 વાડકી જેટલું। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેલમાં 1 તજનો ટુકડો, 2 લવિંગ અને 5-6 નંગ કારા મરી ઉમેર્યા છે અને તે સહેજ તતડે એટલે તેમાં રાઈ અને જીરું ઉમેરી દેવાનું છે। રાઈ અને જીરું તતડી જાય બાદ આપણે તેમાં 3 ચમચી ભરીને અડદની દાળ સાફ કરીને લીધેલી છે તે ઉમેરવાની છે અને તેને આ રીતે તેલમાં સહેજ સોતે કરીશું। ત્યારબાદ 2 ચમચી જેટલા સિંગદાણા ઉમેરવાના છે અને તેને પણ સહેજ સોતે કરી લઈશું। આ સ્ટેજ પર તમારે જો કાજુ દ્રાક્ષ ઉમેરવા હોય તો તે પણ ઉમેરી શકાય છે। હવે હું આખા ધાણા લઈ રહી છું અને તેને આ રીતે અંગૂઠાની મદદથી સહેજ ક્રશ કરીને તેમાં ઉમેરી દઈશ અને હવે ચપટી હિંગ ઉમેરીશું। ત્યારબાદ મીઠી લીમડીના પાન અને જે આખા લાલ મરચાં આવે છે તે પણ તેમાં ઉમેરી દેવાના છે। હવે તે ઉમેરાઈ જાય બાદ આપણે જે લીલા મરચાં 2 કાપીને રાખેલા છે તે તેમાં ઉમેરી દેવાના છે અને આ રીતે સહેજ સોતે કરી લઈશું। ત્યારબાદ 1 મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને રાખેલી છે અને 1 નાનો ટુકડો આદું છીણીને લીધેલું છે તે તેમાં ઉમેરી દેવાનું છે અને આ રીતે સહેજ સોતે કરી લઈશું। ત્યારબાદ આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। ફ્રેન્ડ્સ, આ સ્ટેજ પર તમે વટાણા અને ગાજર સમારીને ઉમેરવા હોય તો ઉમેરી શકો છો। હવે આપણે તેમાં ધાણા ઉમેરવાના છે અને ત્યારબાદ ટામેટું 1 સમારીને રાખેલું તે પણ તેમાં ઉમેરી દેવાનું છે અને તેને સોતે કરીશું। ધાણાને પહેલાં ઉમેરવાથી તેનો કલર સારો જળવાઈ રહેશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે। હવે આપણે ચપટી હિંગ ઉમેરવાની છે જેથી કરીને ઉપમાનો એકદમ આછો પીળો કલર આવશે અને હવે જે 1 મોટી વાડકી ભરીને મેં સોજી લીધેલી છે તે તેમાં ઉમેરી દીધી છે અને હવે તેને મીડિયમ ગેસ પર 4 થી 5 મિનિટ શેકવાની છે। આ રીતે આપણે તેને સતત હલાવતા રહીશું તવેતાના મદદથી અને શેકતા રહીશું। ફ્રેન્ડ્સ, જો તમને રેસીપી ગમે તો વિડીયોને લાઇક આપી કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરજો જેથી કરીને નવા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે। હવે આપણો રવો શેકાઈ ગયો છે અને બાજુમાં જે ગેસ પર પાણી ગરમ કરીને રાખેલું તેમાં 3 ચમચી ભરીને મેં દહીં ઉમેર્યું છે અને તેને આ રીતે મિક્સ કરી અને હવે આપણે જે ઉપમાવાળું મિશ્રણ શેક્યું તેમાં રેડી દઈશું અને પછી આ રીતે તેને હલાવતા રહીશું। ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને તેને આ રીતે આપણે હલાવતા રહીશું અને સહેજ મેં ચાખીને જોયું તો મને મીઠું ઓછું લાગ્યું તો પાછળથી પણ સહેજ મીઠું ઉમેર્યું છે અને હવે આપણે આ રીતે 1-2 મિનિટ હલાવીશું અને સહેજ આવું ઘટ્ટ થયું હોય એવું લાગે ત્યારબાદ આપણે ઢાંકણ ઢાંકીને 1 થી 2 મિનિટ તેને રહેવા દઈશું અને એકદમ સ્લો ગેસ પર તેને સિજવા દઈશું। 1 થી 2 મિનિટ થઈ જાય બાદ આપણે તેને ચેક કરીશું તો તમે જોઈ શકો છો આપણી ગરમા ગરમ ઉપમા રેડી છે। તો ચાલો સર્વ કરીએ। ફ્રેન્ડ્સ, 10 જ મિનિટમાં ઝટપટ બની જતી ઉપમા તમે સવારે બ્રેકફાસ્ટમાં, સાંજે હલકી ભૂખ હોય તો ડિનરમાં કે પછી બાળકોને લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો। હવે ઉપરથી સૂકા નારિયેળનું છીણ અને લીલા ધાણા ભભરાવીને ગાર્નિશ કરીશું। થેન્ક યુ ફોર વોચિંગ।